નમસ્કાર વાલી મિત્રો, નોબલ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ધોરણ 5 વિષય આસપાસ પાઠ નંબર 3 સ્વાદથી પાચન સુધીની માહિતી આપણે અહીંયા મેળવીશું। પાના નંબર 22 ઉપર જે પાઠ આપેલો છે તે પેજ નંબર 22 આપ આપણા બાળકને કઢાવશો। જુદા જુદા સ્વાદ। હેન્સી દોડતી રસોડામાં ગઈ અને તેની માતાને પકડી અને કહેવા લાગી, માં, હું આ કડવા કારેલા નહીં ખાઉં। અહીંયા આપણે આપણા બાળકને કુલ 3 સ્વાદ છે, ખાટો, ગળ્યો, તીખો અને તુરો। આ સ્વાદની માહિતી આપણે બાળકોને આપવાની છે। તો આ પાઠ દ્વારા કયો સ્વાદ કેવો લાગે છે તે બાળકને સમજાવવામાં આવ્યું છે। તો અહીંયા જે હેન્સી નામનું બાળક છે તે દોડતું રસોડામાં ગયું અને તેની મમ્મીને પૂછે છે કે મમ્મી, આજે શાક શેનું બનાવ્યું છે? એના મમ્મી કહે છે કે કારેલાનું। તો હેન્સી કહે છે કે હું કારેલાનું શાક કડવું લાગે તેથી હું કારેલાનું શાક નહીં ખાઉં। માએ હસીને કહ્યું, તે સવારે રોટલી અને ખાંડ ખાધા હતા। સરોજે હેન્સીને ખીજવી, તું એક જ પ્રકારના સ્વાદથી કંટાળી જતી નથી? જો હેન્સીને ગોળ અને રોટલી ભાવે છે અને ખાંડ અને રોટલી ભાવે છે, એટલે બંનેના સ્વાદ કેવા હોય છે? ગોળ અને ખાંડ બંને ગળ્યા હોય છે। તો અહીંયા આગળ હેન્સીને કીધું કે તું ગળ્યો સ્વાદ બંને ટાઈમ ખાય અને કંટાળી જતી નથી? હેન્સી તરત જ કહ્યું, તું આંબલી ચાટીને કંટાળી જાય છે? હું શરત લગાવું કે આંબલીનું નામ સાંભળીને તરત જ તારા મોઢામાં પાણી આવી ગયું ને? ત્યારે હેન્સી હસીને બોલી કે મમ્મી, તું આંબલીનું સ્વાદ ચાખી એટલે કે ખાટો સ્વાદ તને ભાવે છે, એટલા માટે તું આંબલી જ્યારે નામ પડે ત્યારે આંબલીનો સ્વાદથી તું કંટાળી જાય છે, તો હું ગળ્યા સ્વાદથી કંટાળું। પાકું, મને ખાટી આંબલી ખૂબ જ પસંદ છે। ત્યારે એના મમ્મીએ કીધું કે મને જે ખાટી આંબલી છે તે મને ખૂબ જ પસંદ છે, પરંતુ મીઠી અને ખારી વસ્તુઓ પણ ખાઉં છું, હું કારેલા પણ ખાઉં છું। ત્યારે એના મમ્મીએ એને હસીને કહ્યું કે હું ખાલી આંબલી જ ખાતી નથી, પરંતુ મને ખારો સ્વાદ પણ ભાવે છે અને કડવા કારેલાનું શાક પણ ભાવે છે। સરોજે કહ્યું અને તેની માતા સામે જોયું, તે બંને ખડખડાટ હસ્યા। સરોજ અને હેન્સી બંને એના મમ્મી સામું જોઈ અને ખડખડાટ હસવા લાગ્યા। સરોજે હેન્સીને કહ્યું, ચાલ આપણે રમત રમીએ, તું તારી આંખો બંધ કરી દે અને તારું મોં ખોલ। ત્યારે સરોજે એની નાની બેન હેન્સીને કહ્યું કે આપણે બંને એક રમત રમીએ છીએ, ચાલ હવે તું તારી આંખો બંધ કરી દે અને તારું મોઢું ખુલ્લું રાખ। આ પ્રમાણે કરવાથી સરોજ તેની નાની બેન હેન્સીને સ્વાદની પરખ કરાવવા માંગે છે। હું તારા મોંમાં ખાવાની વસ્તુ મૂકીશ, તારે એ વસ્તુ કઈ છે તે કહેવાનું છે। સરોજે તેની બેનને કીધું કે તું આંખો બંધ કરી દે અને મોં ખુલ્લું રાખ, હું તારા મોઢામાં એક પછી એક વસ્તુ મૂકીશ, એ વસ્તુનો સ્વાદ કયો છે તે તારે આંખ બંધ કરીને સ્વાદ પારખી અને મને કહેવાનું છે। લીંબુના રસના થોડા ટીપા ચમચીમાં લીધા અને હેન્સીના મોંમાં મૂક્યા। સરોજે થોડાક લીંબુનો રસ કાઢ્યો અને ચમચી વડે હેન્સીના મોઢામાં તે લીંબુના રસના ટીપા મૂક્યા। હેન્સીએ તરત જ જવાબ આપ્યો, ખાટું ખાટું લીંબુ છે। હેન્સીને લીંબુના સ્વાદની ખબર પડી ગઈ, એટલે હેન્સી તરત જ બોલી કે આ ખાટું ખાટું લીંબુ છે। સરોજ પછી થોડા ગળના ટુકડા લીધા અને તેની માતાને સૂચન કર્યું કે તે ભૂકો કરી દે। સરોજે પછી શું કર્યું? થોડો ગોળ લીધો અને તેના નાના નાના કટકા કર્યા, તેનો ભૂકો કર્યો અને એની મમ્મીને કીધું કે તમે આ ભૂકો કરીને મને આપો, નહીં તો તેને ખબર પડી જશે કે તે શું છે। સરોજે ગોળનો ભૂકો કરી નાખ્યો, પણ હેન્સીએ સૈરાથી અપમાન કરી લીધું। સરોજે ગોળનો સાવ ભૂકો કરી અને હેન્સીના મોઢામાં મૂક્યો, તો પણ હેન્સીએ ગોળનો સ્વાદ તરત જ પારખી લીધો કે તે સ્વાદ ગળ્યો છે, એટલે આ ગોળ છે। તેઓએ જુદી જુદી ખાવાની વસ્તુઓથી આ રમત રમી। હેન્સીએ તળેલી માછલી પણ ચાખ્યા વગર ઓળખી લીધી। જો હેન્સીને દરેક સ્વાદની પરખ આપવા માટે તેની બેને આંખ બંધ કરાવી, મોઢું ખુલ્લું રખાવ્યું અને દરેક અલગ અલગ સ્વાદની વસ્તુઓ તેના મોઢામાં મૂકી છે, તે છતાં
હેન્સીએ ખાટું, ખારું અને થોડું કડવું ત્રણ મિશ્રણ કરીને જે વસ્તુ એના મોઢામાં મૂકવામાં આવી હતી તેનો સ્વાદ પારખી લીધો. સરોજે બીજી એક ચમચી કાઢીને લીધા. હેન્સીની આંખો ખોલી અને કહ્યું, આ રહ્યું તે ખા. હેન્સી હસી, હા હજી વધારે આપો. કારેલાનું શાક થોડું ખારું હતું, થોડું કડવું હતું અને થોડું ગળ્યું હતું. એ ચમચીમાં મૂકી અને સરોજે હેન્સીના મોઢામાં આપ્યું. તો પણ હેન્સી એ સ્વાદ વર્તી ગઈ અને એને કીધું કે આ કારેલાનું શાક છે, હા હજી થોડું આપો. બાળ મિત્રો, આવી રીતે આપ શ્રી પણ આપના વાલી પાસે બેસો, દરેક સ્વાદની પરખ કરો અને કયા ખોરાકમાં અથવા તો કઈ ચીજ વસ્તુ કયો સ્વાદ આપણને આપે છે તે જાતે પારખો. વાલી મિત્રો, આપ આપના બાળકને દરેક સ્વાદની ઓળખ કરાવો. આ પાઠમાં પાના નંબર 22 અને પાના નંબર 23 બંનેમાં જે સમજૂતી મેં આપી છે તે મુજબ આપ આપના બાળકોને સ્વાદની ઓળખ આપો અને પાના નંબર 23 ઉપર આપેલા 3 પ્રશ્નોના જવાબ છે તે તમે બાળકો સાથે બેસી અને ચર્ચા કરો અને સ્વાદની પરખ આપો. અસ્તુ, નમસ્તે.